नमस्कार, सुपर मॉर्निंग साथे हूं छु। अपनी साथे जूही सवारना 8 वाग्या छे। शुरुआत करिए, प्रधानमंत्री नरेन्द्र मोदी आज थी 2 दिवस गुजरात ना प्रवासे आ रहा छे। आ 2 दिवस में प्रधानमंत्री नरेन्द्र मोदी गुजरात ने 15,000 करोड़ थी वधु ना विविध प्रोजेक्ट नू लोकार्पण ने खातमुहूर्त करी दिवाली पहला भेट आपवाना छे। आजे प्रधानमंत्री गांधीनगर ना महात्मा मंदिर खाते डिफेंस एक्सपो 2022 उद्घाटन करशे। त्यारबाद अडालज खाते मिशन स्कूल्स ऑफ एक्सिलेंस नू लोकार्पण करशे। बपोरे 3:15 वागे जूनागढ़ में विविध विकास कार्यों नो शिलान्यास प्रधानमंत्री करशे, जे विशाल जनसभा ने पड़ते संबोधित करवाना छे। जूनागढ़ बाद प्रधानमंत्री राजकोट ना प्रवासे पहुंचे, ज्या राजकोट एरपोर्ट थी रेसकोर्स सुधी प्रधानमंत्री नो भव्य रोड शो योजाशे। रोड शो बाद राजकोट में इंडिया अर्बन हाउसिंग कॉन्क्लेव 2022 नो प्रधानमंत्री उद्घाटन करशे। साथ ही ईश्वरिया में साइंस म्यूजियम नो लोकार्पण ने लाइट हाउस प्रोजेक्ट अंतर्गत लाभार्थियों ने आवासी फाड़वनी उपरांत फ्लायओवर ब्रिज और रोड रस्ता विकास कार्यों की सौराष्ट्र ने भेट आपशे। आती काले सवारे केवड़िया में मिशन लाइफ नो प्रधानमंत्री प्रारंभ करावशे, जे बाद बपोरे 12 कलाके केवड़िया में 10वीं हेड ऑफ मिशन कॉन्फ्रेंस में पण तेओ भाग लेशे। त्यारबाद बपोरे तापी जिल्लाना व्यारा खाते विविध विकासलक्षी पहलनो पण शिलान्यास करशे। एटलो ज नहीं, प्रधानमंत्री दरियाई पट्टी परना कोस्टल हाईवे ना सुधारणा प्रोजेक्टनो पण शिलान्यास करशे। तो अलग अलग 2 दिवस प्रधानमंत्री ना कार्यक्रमों आज जूनागढ़ ने राजकोट में तेमना कार्यक्रमों छे। 15,000 करोड़ थी वधु ना विकास कार्यों नी प्रधानमंत्री भेट आपशे। तेमना आगमन नी राह जोवाई रही छे। तो आ साथ ही अमदावाद एरपोर्ट थी संवाददाता आशका जानी जोड़ा छे, सीधा त्या जाइए। जी आशका, प्रधानमंत्री नरेन्द्र मोदी केटला वाग्या सुधी में पहुंची शके छे अने सौथी पहला तेमनो प्रवास क्या हशे? ચોક્કસથી જુહી દેસાવાળા, પ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાતના પ્રવાસે છે। ખાસ કરીને આજે તેઓ 9 વાગે અમદાવાદ એરપોર્ટ આવી પહોંચશે અને ત્યારબાદ 9:45 ગાંધીનગર ખાતે જે મહાત્મા મંદિર ડિફેન્સનો કાર્યક્રમ છે તેનું લોકાર્પણ કરશે। અને ખાસ જે રીતે વાત કરીએ તો 2 દિવસના પ્રવાસમાં રાજકોટ, જૂનાગઢ, કેવડિયા અને વ્યારાની મુલાકાત લેવાના છે અને 15,670 કરોડના જે કામો છે વિકાસના તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે। આજે તેઓ ગાંધીનગરનો જે કાર્યક્રમ છે તે પતાવીને અડાલજ ખાતે त्रिमंदिर की मुलाकात लेते त्या मिशनरी स्कूल त्या प्रोग्राम में हाजरी आपवाना छे। त्यारबाद सीधा त्यांथी कही शकाय के जूनागढ़ और राजकोट जवा निकळशे ने त्या पण लोकार्पणना जे कामो छे खातमुहूर्तो छे त्या करवामां आवशे ने त्यार पछी तेओ परत राजभवन आवशे। रात्रि रोकाण राजभवन करवाना छे ने आवतीकालनो जे प्रवास छे तेमनो केवड़िया अने व्यारानो रहेशे। आ 2 दिवसनी मुलाकात खूब ज महत्वनी रहेशे, कारण के 15,670 करोड़ना विकासना कामोनुं लोकार्पण अने खातमुहूर्त करवामां आवशे। 9 વાગે તેઓ એરપોર્ટ આવી પહોંચશે અને અહીંયાથી સીધા ગાંધીનગર જે ડિફેન્સ એક્સપોનો કાર્યક્રમ છે ત્યાં જઈ અને ત્યાંથી તેનું ઉદઘાટન કરશે અને લોકો માટે આ ખુલ્લો મૂકવામાં આવશે। જુહી, બિલકુલ આશકા, અપડેટ માટે આપણી પાસે પાછા ફરીશું। તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે, અલગ અલગ તેમના કાર્યક્રમો અને આ સાથે તસવીરો મેં આપને દર્શાવી રહ્યા છે। ડિફેન્સ એક્સપો કે જે જગ્યા પર આર્મી, નેવી સહિતના તમામ સાધનો, તેમને પડતી મુશ્કેલીઓ, તેમની જરૂરિયાતો ને આ સાથે તેમનું જીવન ધોરણ, તમામ બાબતોને લઈને એક્સપો આખું તૈયાર કરવામાં આવે છે, જે લોકો માટે માહિતી સભર રહેશે। તો ગાંધીનગરથી સંવાદદાતા બ્રિજેશ દોશી અમારી સાથે જોડાશે ડિફેન્સ એક્સપોથી। જી બ્રિજેશ, જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અલગ અલગ જગ્યાઓ પર વિકાસ કાર્યોની ભેટ આપવાના છે, તેમાં એક્સપો કે જે સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર રહેશે, કઈ કઈ ખાસિયતો છે તેમાં? જુહી, પ્રધાનમંત્રીનો ગુજરાત પ્રવાસ હંમેશા ગુજરાતીઓ માટે અનેક વિકાસકારોની ભેટ લઈને આવ્યો છે। આ વખતે પણ 15,000 કરોડથી વધુના વિકાસકારોની ભેટ આપવાના છે, પણ તેની સાથે સૌથી મહત્વનું, પહેલી વખત ગુજરાતની અંદર ડિફેન્સ એક્સપોનું આયોજન થયું છે। હંમેશા ગુજરાતીઓને લઈને એક મહેણું હતું કે સેનાની અંદર ગુજરાતીઓ નથી સામેલ થતા, અને તેની વચ્ચે ડિફેન્સ એક્સપો જેવી એક મહત્વની જે એક્ઝિબિશન છે તે ગુજરાતની અંદર થવા જઈ રહ્યું છે। હંમેશા દેશના અલગ અલગ રાજ્યોમાં ડિફેન્સ એક્સપોનું આયોજન થતું હોય છે, બેંગ્લોરની અંદર અત્યાર સુધી
અને દિલ્હીમાં થયેલું છે. ગુજરાતની અંદર પહેલી વખત આ ડિફેન્સ એક્સપોનું આયોજન થયું છે. મેક ઇન ઇન્ડિયાથી લઈને મેક ફોર વર્લ્ડ વાળી વાત જે છે તે થીમ સાથે આ વખતે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. એટલે ફક્ત ભારત માટે નહીં પરંતુ દુનિયા માટે શસ્ત્રોનું ઉત્પાદન અને તે ઉત્પાદન ભારતમાં થાય તે પ્રકારની તૈયારીઓ કેન્દ્ર સરકારે કરી છે. એટલે રક્ષામંત્રી રાજનાથસિંહે જ્યારે બે દિવસ પહેલાં કન્ટેન રિઝર્વની વાત કરી તે વખતે તેમણે આ વાત કહી હતી કે એમઓયુ અહીંયા સાઈન થવાના છે. ગુજરાતની અંદર 5,500 કરોડથી વધુના એમઓયુ સાઈન થઈ ચૂક્યા છે. એટલે ગુજરાતની અંદર પણ મોટું રોકાણ ડિફેન્સ ક્ષેત્રે આવવા જઈ રહ્યું છે. જે એક્સપોની અંદર જે એક્ઝિબિશન લગાવવામાં આવ્યું છે તે એક્ઝિબિશનની પણ મુલાકાત આજે પ્રધાનમંત્રી લેવાના છે. મહાત્મા મંદિર ખાતે તેમનું પ્રારંભિક સંબોધન અને એક્સપોને ખુલ્લો મૂક્યા બાદ તેઓ ત્યાં એક્ઝિબિશન સેન્ટર પર જશે. તમને અહીંયા મહાત્મા મંદિરના દ્રશ્યો બતાવીશું. જે રીતે તમામ અહીંયા તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે અને રાહ જોવાઈ રહી છે કે પ્રધાનમંત્રી સહિત તમામ મહાનુભાવો અહીંયા પહોંચે. પીએમઓ માટે અહીંયા વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને જે રક્ષા મંત્રાલયના જે તમામ અધિકારીઓ છે તેઓ હાજર છે. સાથે જ રક્ષામંત્રીએ પણ લગભગ 40 થી વધુ દેશોના રક્ષામંત્રીઓ અહીંયા ભાગ લઈ રહ્યા છે. એટલે તેમની સાથે બાયલેટરલ એટલે દ્વિપક્ષીય વાતચીત કરી હતી અને તમામ રીતે આ એક્સપોને ભવ્ય બનાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીનો સૌથી મોટો અને ભવ્ય એક્સપો થાય તે પ્રકારનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. એટલે ગુજરાત માટે ગૌરવની ક્ષણ છે. ગુજરાતમાં પહેલી વખત આટલું મોટું અને ભવ્ય આયોજન ડિફેન્સ એક્સપોનું થઈ રહ્યું છે. ગુજરાતની મોટી ભેટ મળવા જઈ રહી છે. ગઈકાલે આપણે તમામ લોકોએ જોયું કે જે રીતના એર શો થયો હતો સાબરમતી રિવરફ્રન્ટ ઉપર તેને જોવા માટે લોકો ઉભા રહી ગયા હતા. સામાન્ય જનતા માટે કાલે તે ખુલ્લું નહોતું પરંતુ તેમ છતાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી. એટલે લોકોમાં એક ઉત્સુકતા હતી. તેની સાથે સાથે ગુજરાત માટે ગૌરવની વાત એ છે કે ડિફેન્સ એક્સપોના કારણે 5,500 કરોડનું રોકાણ ગુજરાતની અંદર આવી રહ્યું છે. સાથે જ સમગ્ર દેશની અંદર પણ મોટું રોકાણ રક્ષા ક્ષેત્રે જોવા મળી રહ્યું છે. રક્ષા ક્ષેત્રે ભારતને આત્મનિર્ભર બનાવવાની સાથે સાથે દુનિયા માટે આપણે ઉત્પાદન કરીએ જે રક્ષા ઉપકરણો છે તે જે રીતે આપણે આઈએનએસ વિક્રાંતને ઇન્ડિજિનિયસ એટલે કે આત્મનિર્ભરતાની એક ઉદાહરણ તરીકે જોયું હતું તે જ રીતે હવે સમગ્ર વિશ્વની અંદર આપણે આ આપણા ઉત્પાદનો જે છે તે લોકો ખરીદે. અત્યાર સુધી હંમેશા ભારત બહારથી આયાત કરતું હતું શસ્ત્રોની પરંતુ હવે ભારત ઉત્પાદન કરશે અને દુનિયાને વેચશે તે પ્રકારનો એક કન્સેપ્ટ સાથે આ ડિફેન્સ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે.